जय जय मोस्तु नमो अरियन्ताणं नमो सिद्धाणं नमो आयरियाणं नमो वचायाणं नमो लोये सर्वसामुनं नमः समय साराय स्वानुभूत्याच कासते चित्स्वभावाय भावाय सर्वभावान्तरचिरे ध्रुव अचलने अनुपम गति पामेल सर्वे सीतने मंदी कौशुद्ध केवड़ी भाषित असमय प्रावृत अहो कुंद कुंद आचार्य देव द्वारा रचित समय सार जी परमागम्मा अपने सवारना 294 नंबर की गाथा जो विस्तार थी टीकाना माध्यम थी। विरक्तता नो अर्थ शू कहो तो विरक्तता एटले ये एक परिभाषा लखाऊ छू करता भोक्ता बुद्धि नो अभाव थवो एनु नाम विरक्तता छे। करता भोक्ता बुद्धि नो अभाव थवो एनु नाम शू छे विरक्तता छे। ज्ञानी ना जीवन में तेवो करता भोक्ता बुद्धि थी रहित थई गया छे एटले तेवो केवा छे विरक्त छे। बे शैली होय ने एक द्रव्यानियोगनी शैली अने एक चरणानियोगनी शैली। चरणानियोगनी शैली में तेम कहसे के स्त्री घर कुटुंब परिवार थी रहित थवू एनु नाम विरक्तता छे। पण द्रव्यानियोगनी शैली में विरक्तता एटले शू तो के करता भोक्ता बुद्धि थी रहित थवू एनु नाम विरक्तता छे। ख्याल छे चक्रवर्ती सोगानी जी कीधु तू ने कोई एमने पूछू तू के चक्रवर्ती 6 खंड ने साधे छे तो सोगानी जी शू जवाब आप्यो तो के 6 खंड ने नहीं साधता अखंड ने साधे। एक एक परमाणु परमेश्वर छे। श्रीमद जी कीधु छे ने हाँ के जीव केवा छे जीव छे जड़ छे जड़ेश्वर बराबर ने पछी आत्मा छे चैतन्यश्वर हाने ख्याल छे ने। अने अजी ने कीधु छे ने के राग छे ए विभावेश्वर छे। त्रणो त्रण केवा छे तो के स्वतंत्र छे कोई कोई नो करता नथी। एक एक परमाणु नो स्वामी ए स्वयं परमाणु छे तो आत्मा अहीं परमाणु नो करता नथी तो अहीं त्रण लोकना द्रव्य नो करता बने ए तो बहु दूरनी वात छे। आपणे अहीं 295 नंबर नी गाथा उपर आवीए 295 हवे आपणे आगळ जईए। हमणा सुधी तो आखो उपाय बताड़ी दीधो पण हवे जो 295 नी उत्थानिकामां उपर शू कहे छे आत्मा अने बंध ने द्विधा करीने शू करवू। द्विधा कर्युं ने एटले के एने केवा कर्या आपणे जुदा जुदा पाड्या कोने आत्मा अने बंध ने तो हवे जुदा कर्या तो हवे अमारे शू करवू प्रश्न कर्यो। ख्याल आवे छे ने एम पूछवामां आवता तेनो हवे उत्तर आपे छे। हवे गाथा के छे प्रश्न का समझायो प्रश्न शू प्रश्न समझायो के आगर तमे कीधु के द्विधा करवानी वात करी ने के भाई आत्मानो स्वभाव जाणवानो छे अने बंधनो स्वभाव आपूर्ता वाळो छे बराबर तो बन्ने अने आत्मानो स्वभाव निराकूर्ता वाळो छे। बन्ने ने जुदा तो कर्या द्विधा तो कर्या पण हवे तेथी अमारे करवू शू अमारे हवे आगळ वधवू केवी रीते। ख्याल आवे छे ने प्रश्न समझायो के नहीं हने तो हवे अमारे शू करवू एनी माटे आ गाथा लखवामां आवी 295 नंबर नी गाथा शू कहे छे जो जीव बंध जा छेदाय ए रीत नियत निज निज लक्षणे त्या छोड़वा ए बंद ने जीव ग्रहण करवो शुद्ध ने। जीव बंद जा छेदाय छेदाई गया ने जीव ने बंद जा छेदाई से छे, केवी रीते छेदाया
બંનેઓના પોતપોતાના નિયત લક્ષણોને જાણ્યા અને એના વચ્ચે શું છે સાંદ છે, બંનેઓના લક્ષણો જુદા જુદા છે એમ જાણીને એ છેદાઈ ગયા. હવે છેદાયા, જુદા જુદા પડ્યા, જુદા જાણ્યા, હવે કરવું શું? જુદા જાણ્યા પછી કરવું શું? બંને જુદા છે ને. જ્ઞાનમાં રાગ આવ્યો નથી અને રાગમાં જ્ઞાનનો અભાવ છે. ખ્યાલ આવે ને? જ્ઞાનમાં રાગનો અભાવ છે અને રાગમાં જ્ઞાનનો અભાવ છે. જેમ ટીવીની સ્ક્રીન હોય ને, ટીવીની સ્ક્રીન, તો એ ટીવીની સ્ક્રીન ઉપર બધું ઝલકે તો ખરી. લતાંત શું કીધું? ટીવીના સ્ક્રીન ઉપર બધું ઝલકે તો ખરી, પણ એ ટીવીના સ્ક્રીન એ અગ્નિરૂપ થઈ નથી. ખ્યાલ આવે છે કે નહીં? ગમે તેવું ટીવીના સ્ક્રીન ઉપર ઝલકે, પણ એ ટીવીના સ્ક્રીન એ મય થઈ નથી. જે સામેવાળા જોવાવાળા છે કેટલા નિશ્ચિંતપણે જોવે છે કે નહીં? કોઈ ડર છે, કોઈ ભય છે, ખ્યાલ છે, નિશંક છે કે નહીં કે ટીવીના સ્ક્રીનને તો કાંઈ થયું જ નથી? બરાબર કે નહીં? જેમ પાણીમાં નીલ, પ્રવચનસારમાં આપી છે ને, આગળની જ ગાથાઓમાં ઉદાહરણ આપ્યું છે ને કે પાણીમાં નીલમણી નાખવામાં આવે તો આખું પાણી કેવું દેખાય છે? આખું પાણી નીલું દેખાય છે ને. પણ એ પાણીનો સ્વભાવ તો એ સમયે પણ કેવો છે? સ્વચ્છ છે ને. ખ્યાલ છે? નિર્મળ છે કે નહીં? ખ્યાલ છે? એ મય થઈ નથી ગયો. ખ્યાલ આવે છે? એવી રીતે જ જ્ઞાનમાં રાગ તો ઝલક્યો, પર પદાર્થ તો ઝલક્યા, પણ આજ સુધીને જ્ઞાન એ ક્યારેય જ્ઞેયરૂપ કે રાગરૂપ થયું નથી. આગળની ગાથામાં કીધું ને, હમણાં જ ગુરુદેવમાં છેલ્લે આવ્યું ને કે વ્યામો થઈ ગયો છે. શું વ્યામો થઈ ગયો છે? કે રાગ અને આત્મા બંધ અને આત્માને જોશનાથી એક માને છે. ખ્યાલ આવે છે કે નહીં? એનો ભ્રમ છે. ખરેખર બંને કેવા છે? તો કે જુદા જુદા છે અને એક થયા નથી. આ હવે અહીંયા કહે છે આગળ શું કીધું અહીંયા? તો હવે અમારે કરવું શું? જા બેવને બિન બિન જાણ્યા નિજ નિજ લક્ષણથી. જેમ દર્પણનું ઉદાહરણ તો બહુ પ્રસિદ્ધ છે ને, દર્પણનું ઉદાહરણ કે દર્પણમાં બધું ઝલકે છે, બરાબર ને? તો એ દર્પણમાં મોર ઝલકે છે ને, તો બોલો દર્પણમાં મોર છે કે નહીં? ઉર્વશી આંટી, તો દર્પણમાં શું છે? હા, તો કે દર્પણમાં તો દર્પણની સ્વચ્છતા જ છે. સમજાય છે કે નહીં? એ તો આપણે ભ્રમથી માન્યું કે દર્પણમાં શું છે, મોર આવી ગયો. એવી રીતે અહીંયા જ્ઞાનમાં જ્ઞે આવી ગયા. ખ્યાલ આવે છે ને? જ્ઞે જ્ઞાનરૂપ થઈ ગયું એવું ભ્રમથી આપણે માન્યું, પણ ખરેખર એ જ્ઞે જ્ઞેમાં છે અને જ્ઞાન જ્ઞાનમાં છે. ઉપયોગ ઉપયોગમાં છે અને ક્રોધાદિ ક્રોધાદિમાં છે. ઉપયોગ ક્રોધાદિમાં નથી અને ક્રોધાદિ ઉપયોગમાં નથી. આહા, ખ્યાલ આવે છે કે નહીં? કારણ કે બંનેઓનો સ્વભાવ કેવો છે? જુદો જુદો છે. કીધું ને ચૈત્ય ચેતક, શું સંબંધ કીધો? શું સંબંધ કીધો? તો રાગ અને આત્મા વચ્ચે કયો સંબંધ કીધો? તો હા, કયો સંબંધ કીધો? તો ચૈત્ય ચેતક સંબંધ કીધો તો ને. અને આત્મા છે ચેતનારો, એટલે આત્મા છે જાણનારો, અને બંધનો સ્વભાવ છે જાણવામાં આવા યોગ્ય. ખ્યાલ છે? બંધનો સ્વભાવ છે જાણવામાં આવા યોગ્ય ચૈત્ય ઉર્વશી, અને આત્માનો સ્વભાવ છે ચેતક, એટલે કે જાણવાનો સ્વભાવ છે. બરાબર કે નહીં? કરે છે શું? તો માને છે બંનેનું એક નિકટવર્તી હોવાના કારણે, સમય અને પ્રદેશ એક હોવાના કારણે એને શું ભ્રમ થઈ જાય છે? કે એ જ્ઞાન અને રાગ કેવા છે? એક છે. આ પણ બંને જુદા છે, કારણ કે બંનેના લક્ષણો કેવા છે? જુદા છે. સાત તત્વ છે ને, સાત તત્વ. હું કયો તત્વ છું? હું જીવ તત્વ છું. શશિકલા, હું કયો તત્વ છું? જીવ તત્વ છું. હું મારાથી ભિન્ન બધું કયું તત્વ છે? લતાજી, કયું તત્વ છે? અજીવ તત્વ છે. બરાબર ને? આ અજીવને મેં પોતાનું માન્યું, આ અજીવને પૂજાબેન મેં પોતાનું માન્યું, તો કયા બે તત્વ ઉભા થઈ ગયા પર્યાયમાં? ઉષાંતી, કયા બે તત્વ? આશ્રવ અને બંધ તત્વ. આશ્રવ અને બંધ તત્વ, બરાબર ને? જ્યાં મેં એ જીવ અને અજીવ, ઇષ્ટોપદેશમાં ગાતા છે ને, જીવ જુદા પૂતગલ જુદા યહી તત્વ કા સાર, જ્યાં જીવ અને પૂતગલને જુદા જાણ્યા, તો કયા તત્વ ઊભા થઈ ગયા પર્યાયમાં? સંવર અને નિર્જરા તત્વ. અને એ જ આત્મામાં જ્યાં રમણતા થઈ ગઈ, તો કયું તત્વ ઊભું થઈ ગયું?
તો કે મોક્ષ તત્વ. ખ્યાલ આવે છે કે નહીં? સાત તત્વ સિવાય બીજું કાંઈ જગતમાં છે જ નહીં. હમ, મને બહુ ગુસ્સો આવે છે. ખ્યાલ આવે ને? કયા તત્વની ભૂલ છે? આશ્રવ તત્વની ભૂલ છે. ખ્યાલ આવે ને? કારણ કે મારો સ્વભાવ ગુસ્સો કરવાનો નથી. મારો સ્વભાવ તો જાણવાનો છે. સમજાય છે કે નહીં? હું ધંધા વ્યાપારનો કરવા વાળો, કયા તત્વની ભૂલ છે? કયા તત્વની ભૂલ છે? અજીવ તત્વની ભૂલ છે. ખ્યાલ આવે છે ને? આ જડની પર્યાયનો કરતા પોતાને માનવો એ કયા તત્વની ભૂલ છે? અજીવ તત્વની ભૂલ છે. હું કરનાર નથી, હું માત્ર કોણ છું? જાણનાર છું. પરનો તો જાણનાર છું, પણ રાગનો પણ હું માત્ર કોણ છું? જાણનાર છું. હા, રાગનો તો જાણનાર છું, પણ એક સમયની નિર્મલ પર્યાયનો પણ હું કોણ છું? તો કે હું તો માત્ર જાણનાર છું. આ ખ્યાલ આવે છે ને? કારણ કે જાણવા સિવાય હું કંઈ કરી શકતો નથી. હમ, જો હવે શું કરવું એની વિધિ બતાડે છે. હમ, ત્યાં છોડવો એ બંધને અને જીવ ગ્રહણ કરવો શુદ્ધને. હમ, જ્યાં જુદા જુદા જાણ્યા તો હવે છોડવાનું અને ગ્રહણ કરવાનું, બરાબર કે નહીં? કોને છોડવાનું અને કોને ગ્રહણ કરવાનું? બંધને છોડવાનું, ખ્યાલ આવે છે ને? અને શુદ્ધ આત્માને ગ્રહણ કરવાનું. આ બીજો સ્ટેપ. પહેલો સ્ટેપ તો શું કર્યું કે બંનેને દ્વિધા કર્યા, બંનેને જુદા જાણ્યા કરણ વડે. કયા કરણ વડે? બહુ સરસ, પ્રજ્ઞા છીની વડે મેં બંનેને કેવા જાણ્યા? જુદા જુદા જાણ્યા. બરાબર. જુદા જુદા જાણ્યા પછી શું કર્યું? તો કે એ જુદા જુદા જાણ્યા પછી હવે બીજી લીટીમાં કહી દીધું કે બંધને છોડવું અને શુદ્ધ આત્માને ગ્રહણ કરવું. ખ્યાલ આવે છે ને? ત્યારે જઈને એને શુદ્ધ આત્માનો શું થાય છે? અનુભવ થાય છે. 14મી ગાથામાં કીધું ને કે સ્વભાવના સમીપમાં જઈને જો. હમ, કોના સમીપમાં જઈને જો? સ્વભાવના સમીપમાં જઈને જોશું તો ખ્યાલ આવે છે ને? માં હું બંધાયેલો જ નથી. પાંચ બોલ કીધા છે ને 14મી ગાથામાં. કયા કયા છે? હું અબદ્ધ છું એટલે હું બંધાયેલો નથી, બરાબર ને? પછી હું અનન્ય છું. અનન્ય છું એટલે હું અન્ય નથી, બરાબર ને? હમ, એટલે કે હું ચાર ગતિવાળો નથી. પછી હું અનિયત નથી, હું તો કેવો છું? નિયત છું. ખ્યાલ છે ને? ઓલી ષડગુણ હાનિ વૃદ્ધિવાળા પર્યાયવાળો હું નથી, પણ હું તો કેવો છું? નિયત છું. પછી અવિશેષ. અવિશેષમાં શું કીધું? હું ગુણ ભેદવાળો પણ નથી. ખ્યાલ આવે છે ને? હું ગુણ ભેદવાળો, જ્ઞાનવાળો, દર્શનવાળો, સુખવાળો, એવા ગુણ ભેદવાળો પણ હું નથી, કારણ કે હું અવિશેષ છું. અને કીધું ને, અને છેલ્લે શું કીધું? હું ઔદયિક ભાવ, રાગાદી ભાવ વાળો નથી. હમ, કારણ કે હું કેવો છું? અસંયુક્ત છું. હા, પાંચ બોલથી એ ભગવાન આત્માનું સ્વરૂપ સમજાવી દીધું. ખ્યાલ આવે છે કે નહીં? હમ, 11મી ગાથામાં એ જ શુદ્ધાત્માને શું કહી દીધો? હમ, શું કીધો? હા, શુદ્ધ નહીં ભૂતાર્થ છે અને વ્યવહાર નહીં અભૂતાર્થ છે, બરાબર કે નહીં? હમ, 15મી ગાથામાં કહી દીધું ને, જ્ઞાનાનુભૂતિ તે જ આત્માનુભૂતિ છે અને આત્માનુભૂતિ તે જ જ્ઞાનાનુભૂતિ છે. આહા, ખ્યાલ આવે છે કે નહીં? હમ, કીધું ને કે નિર્જરાધિકારમાં કીધું ને કે સુવર્ણ અગ્નિમાં તપાવવામાં આવવા છતાં પણ એ સુવર્ણપણાને છોડતો નથી. ખ્યાલ આવે છે ને? એમ અહીંયા કહે છે કે આકરા પાપના ઉદય આવે ને, હમ, આહાર જેવી પ્રતિકૂળતા આવે તો પણ અહીંયા જ્ઞાનત્વને છોડતું નથી. હા, જ્ઞાન ક્યારે જ્ઞાનત્વને છોડતું નથી? કારણ કે સવારના જ વાત કરી હતી ને કે જે છૂટે એને તો વિભાવ કહેવાય. ખ્યાલ આવે છે ને? અને સ્વભાવ ક્યારે છૂટે નહીં. જે છૂટે એને શું કહેવાય? વિભાવ. અને જે છૂટે નહીં એને શું કહેવાય? સ્વભાવ. સ્વભાવ ક્યારે છૂટે નહીં અને વિભાવ છૂટ્યા વગર રહેશે. હમ, પૂજ્ય બેનશીનો બોલ છે ને કે વિભાવ કેમ ગમતો નથી, જીવને વિભાવ કેમ ગમતો નથી? કારણ કે મલિન છે. હમ, મલિન છે અને બદલવા વાળું છે. ખ્યાલ આવે છે કે નહીં? કેવો છે? મલિન છે અને બદલવા વાળો છે. એવી રીતે આ પાંચ ઇન્દ્રિયના વિષય ભોગ છે ને બધા, એ બધા પણ કેવા છે?
એ બધા પણ ક્ષણિક છે, ખ્યાલ આવે છે કે નહીં? આપણે ભ્રમથી એમાં શું માન્યું છે, એમાં સુખ માન્યું છે, પણ એમાંથી સુખ તો શું, સુખની કણિકા પણ એમાંથી મળવાની નથી. શ્રીમદજીએ લખ્યું છે ને 12 ભાવનામાં, નામ સુખ અનંત દુઃખ ત્યારહી ના મિત્રતા, નામ દુઃખ અનંત સુખ, નામ દુઃખ અનંત સુખ ત્યારહી ના મિત્રતા, નામ સુખ અનંત દુઃખ પ્રેમ ત્યા વિચિત્રતા, ઉગાડ ન્યાય નેત્રને નિહાળ તું નિહાળ તું. હા, ઉગાડ ન્યાય નેત્રને, ખ્યાલ છે ને? એકવાર જ્ઞાન નેત્રને તો ઉઘાડીએ અને જાણીએ કે ખરેખર એ સુખથી લબાલબ ભરેલો કોણ છે, એ સુખથી લબાલબ ભરેલો પોતાનો ભગવાન આત્મા છે. વિધિ આખી બતાડી દીધી અહીંયા, ખ્યાલ છે ને? 6 ડાણામાં કીધું ને, ય રાગ આગ દહે સદા. આહા, હા, પછી ગમે તેવો રાગ હોય, કયો રાગ હોય, 28 મૂળગુણનો રાગ કેમ ના હોય, પણ એ રાગ છે ને, અને એ રાગ કેવો છે, તો કે દુઃખનું કારણ છે અને છોડવા લાયક છે. જ્યાં અહીંયા વિધિ બતાડી દીધી બીજી લાઈનમાં કે શુદ્ધ આત્માને ગ્રહણ કર્યો બરાબર, અને બંધને છોડ્યો, રાગને છોડ્યો અને શુદ્ધ આત્માને ગ્રહણ કર્યો, તો જેમ નિયમસારમાં કીધું ને કે એ જ આત્માને શું થયું, તો કે પ્રતિક્રમણ પણ થયું, આલોચના પણ થઈ અને પ્રત્યાખ્યાન પણ થઈ ગયું. આહા, હા, ત્રણ વસ્તુ શું થયું, બોલો શાંતિ, પ્રતિક્રમણ પણ થયું, પ્રત્યાખ્યાન પણ થયું અને આલોચના પણ થઈ ગઈ, ખ્યાલ આવે છે ને? કારણ કે એ રાગથી શું થઈ ગયો, છૂટો પડી ગયો, રાગથી છૂટો પડ્યો ને, તો વર્તમાનના પાપથી એ છૂટો પડ્યો એટલે શું થયું, વર્તમાનના પાપથી છૂટો પડ્યો એટલે આલોચના, બહુ સરસ, બરાબર. ભૂતકાળના પાપથી નિવર્ત્યો એટલે પ્રતિક્રમણ, અને ભવિષ્યમાં પણ એ જોડાણ કરશે નહીં એટલે શું થયું, એ પ્રત્યાખ્યાન થયું, ખ્યાલ આવે છે ને? આ ત્રણે ત્રણ એક જ સમયમાં થાય છે, આલોચના, પ્રતિક્રમણ અને પ્રત્યાખ્યાન, ખ્યાલ આવે છે ને? જે સોગાની જે કીધું છે ને કે મોક્ષને આવવું હોય તો આવે, મોક્ષને આવવું હોય તો આવે, કારણ કે હું તો કોણ છું, હું તો મોક્ષ સ્વરૂપ જ છું. આહા, એવું જ્યાં દ્રષ્ટિનું જોર અને વજન આવે છે ને, તો ત્યાં એ શુદ્ધતાને ગ્રહણ કરે છે અને બંધનો શું કરે છે, અભાવ કરે છે, બંને છોડી દે છે. બે સ્ટેપ કીધા, સૌથી પહેલાં શું કીધું, બંનેઓના લક્ષણોને કેવા જાણવા, જુદા જુદા જાણવા, બરાબર ને? અને બંનેઓને જુદા જુદા જાણીને પછી કોને છોડવો ને કોને ગ્રહણ કરવો, તો કે બંધને છોડવો અને શુદ્ધ આત્માને ગ્રહણ કરવો, ખ્યાલ આવે છે કે નહીં? અહીંયા આ ગાથા આપણે જોઈ આગળ જઈએ, બહુ સુંદર ગાથા એની પછી આવે છે, 296 નંબરની ગાથા, 296 નંબરની ગાથા આપણે પહેલાં ઉપર વાંચીએ, જો ઉત્થાનિકામાં શું છે. આત્મા અને બંધને ભિન્ન તો પ્રજ્ઞા વડે કર્યા, પરંતુ આત્માને ગ્રહણ શા વડે કરવો જોઈએ? હવે સમજાયો પ્રશ્ન, સમજાયો? પહેલાં તો અહીંયા પ્રશ્ન એમ હતું કે દ્વિધા કરીને કરવું શું, કરવું શું, એની પહેલાંની ગાથાનો પ્રશ્ન સમજાયો તો, જુદા જુદા કરીને કરવું શું, તો જવાબ શું આપ્યો, કે શુદ્ધતાને, શુદ્ધ આત્માને ગ્રહવો અને બંને છોડવો, બરાબર. હવે અહીંયા પ્રશ્ન કર્યો, શું પ્રશ્ન કર્યો, કે અમે પ્રજ્ઞા વડે તો એને જુદા જુદા જાણ્યું, પણ હવે તમે કહો છો ને ગ્રહણ કરવો, તો કે કોના વડે હવે ગ્રહણ કરશું અમે, પ્રશ્ન સમજાય છે, કોના વડે અમે ગ્રહણ કરશું, કોણ કોણ કહેશે આ પ્રશ્ન, કોણ કહેશે બે ગાથાના પ્રશ્ન, કોણ કહેશે? હા, પૂજાબેન બોલશો, બોલો. હા હા, હા, કોના વડે કર્યું દ્વિધાકરણ, બહુ સરસ, પ્રજ્ઞા છીની વડે. હા હા, બહુ સરસ,
બહુ સરસ ખ્યાલ આવ્યો ને. એને ગ્રહણ કરવાનું તો કીધું, પણ હવે એને ગ્રહણ કોના વડે કરશું? કારણ કે દ્વિધા તો કર્યું કોના વડે? પ્રજ્ઞા વડે. બરાબર, એ કામ કર્યું પછી બીજા સ્ટેપ પર શું કીધું કે શુદ્ધ આત્માને ગ્રહો અને બંને છોડો. હવે એમ કહે છે ગ્રહવાનું તો કીધું, પણ હવે ગ્રહણ અમે કોના વડે કરશું? સમજાય છે કે નહીં? છૂટું તો અમે પ્રજ્ઞા વડે પાડ્યું, પણ હવે ગ્રહણ અમે કોના વડે કરીએ? તો એની માટે આ ગાથા લખવામાં આવી. જો તો એક એક પ્રશ્ન પણ કેવા કરતા જાય છે ને, એક એક ગાથાની પણ રચના કેવી થતી જાય છે. એ તો આપણા બધાના પુણ્યના ઉદય અને ભાગ્યથી કુનકુન આચાર્ય દેવે આવી આવી ગાથાઓની રચના કરી દીધી. અને એના ઉપર ગુરુદેવશ્રીએ 19-19 વાર શું કર્યું બોલો? પ્રવચનો આપ્યા. ખ્યાલ આવે છે ને? એ અમૃતચંદ્ર આચાર્ય દેવ અને કુનકુન આચાર્ય દેવના પેટમાં બેસીને, એમના હૃદયમાં બેસીને હૃદયોને ખોલ્યા છે. કોણ આપણને સમજાવત? આ એક એક ગાથાના મર્મ બે લાઈનમાં તો લખી ગયા, પણ એક એક ગાથા ઉપર તો કેટલા કેટલા ગુરુદેવે પ્રવચન કર્યા છે. એટલે તો પૂજ્ય બેનશ્રી કહેતા ને કે ગુરુદેવ તો શ્રુતની લબ્ધિ છે. શ્રુતિની લબ્ધિ છે, તાકાત. કોની તાકાત છે આવા ભાવ ખોલવાની? સમજાય છે કે નહીં? જો આપણે એ ગાથાનો પાઠ કરીએ. એ જીવ કે મગ્રહાય હાય છે પ્રજ્ઞા વડે, જુદા કર્યા તમ ગ્રહણ પણ પ્રજ્ઞા વડે. શું કીધું અહીંયા? કે એ જીવ કેમ ગ્રહાય? જીવ ગ્રહાય છે પ્રજ્ઞા વડે. જેમ પ્રજ્ઞાથી જુદા કર્યા ને, એમ પ્રજ્ઞાથી જ શું કરવું છે? તો કે એને ગ્રહણ કરવાનો છે. પ્રજ્ઞાનો અર્થ આપણે કર્યો તો પ્રજ્ઞા, ભગવતી પ્રજ્ઞા એટલે જ્ઞાન, જ્ઞાનની પર્યાય. સમજાય છે ને? એ નિર્મલ ભેદ જ્ઞાનની પર્યાય, એનું નામ શું છે? પ્રજ્ઞા છીણી નામ છે. અને એ પ્રજ્ઞા છીણી વડે સ્વયંભા શું કરાય છે? તો કે આત્માને ગ્રહણ કરાય છે. ખ્યાલ આવે છે કે નહીં? દ્વિધા પણ એ પ્રજ્ઞા વડે કરાયું, અને ગ્રહણ પણ એ પ્રજ્ઞા વડે જ થાય છે. જુદા પણ પ્રજ્ઞા વડે કર્યું, અને ગ્રહણ પણ કોના વડે કરવાનું છે? પ્રજ્ઞા વડે જ કરવાનું છે. બે વસ્તુ કીધી. શું કીધું? પ્રજ્ઞા વડે બે વસ્તુ કઈ થશે? જુદા જુદા પણ પ્રજ્ઞા વડે, બરાબર ને? અને ગ્રહણ પણ પ્રજ્ઞા વડે જ થાય છે. આની માટે એક ઉદાહરણથી સમજાવું છું તમને. કે જેમ શેરડી હોય ને, તો એ શેરડી જે છે એ એમાં શું છે? તો કે રૂચ્છા છે, બરાબર ને? કૂચા હોય, કૂચા અને રસ. તો એ કૂચા અને રસ, કૂચા અને રસને અલગ અલગ કોના વડે કર્યું? કૂચા અને રસને અલગ અલગ મોડા વડે કર્યું ને, મોડા વડે. કૂચા અને રસને અલગ કર્યા, બરાબર? હા, હવે એ રસને ગ્રહણ પણ કોના વડે કર્યું? સમજાય છે તમને? ખ્યાલ આવે છે ને? એ કૂચા અને રસને અલગ અલગ પણ મોડા વડે જ કર્યું હને, અને એ રસને ગ્રહણ પણ કોના વડે કર્યું? તો કે મોડા વડે જ કર્યું. ખ્યાલ આવે છે ને? એવી રીતે એમ કહે છે. એટલે ત્રણને લો ને, કૂચાને લો, રસને લો અને મોડાને લો. કોને કોના સ્થાન પર મૂકશો બોલો? કૂચાના સ્થાન પર એટલે શું મૂકશો? ઓલા ત્રણ વસ્તુ લો, જ્ઞાન, બંધ, હા બોલો, અને પ્રજ્ઞાને. હા, આત્મા, પ્રજ્ઞા અને બંધને. તો એ કૂચાના સ્થાન પર કોને મૂકશો? બહુ સરસ, બંધને મૂકશો, બરાબર ને? રસના સ્થાન પર કોને મૂકશો? આત્માને મૂકશો, બરાબર કે નહીં? હને, અને મોડાના સ્થાન પર કોને મૂકશો? પ્રજ્ઞા છીણીને મૂકશો. સમજાય છે ને? જેમ એ મોડા વડે જ એ કૂચા અને રસને અલગ અલગ કરે છે, અને મોડા વડે જ એ રસને શું કરે છે? ગ્રહણ કરે છે. એવી જ રીતે પ્રજ્ઞા છીણી વડે શું કરે છે? તો કે બંધ અને આત્માને જુદા જુદા કરે છે, અને એ જ પ્રજ્ઞા છીણી વડે એ બંધ અને બંધને છોડે છે અને આત્માને ગ્રહણ કરે છે. આ ખ્યાલ આવે છે કે નહીં? આખી વિધિ, આખી ઉપાય સમજાઈ ગયો કે શું કહેવા માંગે છે? અને સ્કૂલમાં પણ આપણે જ્યારે છોકરાઓને મોકલીએ ને, પહેલો દિવસ હોય ને, તો આપણે એને શું કહીને મોકલીએ છે? હા, શું કહીને મોકલીએ છે બોલો? કે તું સારા સારા છોકરાઓ સાથે શું કરજે?
તું ફ્રેન્ડશિપ કરજે, હને જે ઓલા ખરાબ હોય જે પાછળ બેસવા વાળા હોય ને એની સાથે તું શું નહીં કરતો? તો કે ફ્રેન્ડશિપ કરતો નહીં. જે હોશિયાર હોય આગળ બેસવા વાળા હોય એની સાથે તું શું કરજે? તો કે તું દોસ્તી કરજે, ફ્રેન્ડશિપ કરજે. હને એવી રીતે અહીંયા આચાર્ય દેવ કહે છે કે કોની સાથે ફ્રેન્ડશિપ કરો અને કોની સાથે ફ્રેન્ડશિપ ના કરો? તો કે આત્મા સાથે ફ્રેન્ડશિપ કરો અને રાગ સાથે ફ્રેન્ડશિપ તોડી દો. હને એને શું કરી નાખો? એને ગુડ બાય કરી દો. કારણ કે અનાધિકારથી એ રાગના કારણે એ જીભ ક્યાં રખડે છે? સંસારમાં રખડે છે. ખ્યાલ આવે છે કે નહીં? જે કીધું ને કે ચોથી ગાથામાં કે મોરૂપી મોરૂપી ભૂતની જેમ શું કરે છે? ભાર વહન કર્યા કરે છે. મોરૂપી બેલના સમાન એ શું કરે છે? ભાર વહન કરે છે. એવી રીતે કારણ કે અનાધિકારથી સંસ્કાર છે ને કરતા બુદ્ધિના, હા, તો આ શરીરને ટકાવવું, આ શરીરને રાખવું, આ શરીરને મોટું કરવું, આ શરીરને સુંદર કરવું, પર પદાર્થમાં કરતા બુદ્ધિ, ખ્યાલ આવે છે કે નહીં? કરતા બુદ્ધિના સંસ્કાર ક્યારના છે? તો કે અનાધિકારના છે. અને કરતા બુદ્ધિ કોના વડે છેદાય છે? પ્રજ્ઞાથીની વડે છેદાય છે. ખ્યાલ આવે છે કે નહીં? હું અશુભનો પણ જાણનાર છું, હું શુભનો પણ જાણનાર છું, અને એ શુદ્ધ ભાવનો પણ માત્ર કોણ છું? જાણનાર છું. ત્રણેયનો જાણનાર છું. ખ્યાલ આવે છે ને? હું સાત તત્વની ભાષામાં કહીએ તો આશ્રવ બંધનો પણ જાણનાર છું, બરાબર? પછી સંબંધ નિજરા અને મોક્ષનો પણ હું જાણનાર છું. અને પાંચ ભાવની ભાષામાં કહીએ તો કયો ભાવ છું? હું કયો ભાવ છું? હું પરમ પારિણામિક ભાવ છું. ખ્યાલ આવે છે ને? અને અદૈહિક ભાવ, અપશમિક અને સાપશમિક ભાવનો પણ હું તો માત્ર જાણનાર છું. ખ્યાલ આવે છે ને? ગુરુદેવ કહે છે ને કે એક મ્યાનમાં બે તલવાર ના રહે, કરતા બુદ્ધિ પણ હોય અને જ્ઞાતા બુદ્ધિ પણ હોય એવું ત્રણ કાળમાં ના બને. કારણ કે જ્યાં કરતા બુદ્ધિ છે ત્યાં જ્ઞાતા બુદ્ધિ નથી, અને જ્યાં જ્ઞાતા બુદ્ધિ છે ત્યાં કરતા બુદ્ધિ નથી. ગુરુદેવનો પ્રસિદ્ધ ઉદાહરણ, જે ઓલા ગાડુના નીચે કૂતરું ચાલતું હોય ને, હા, તો એને શું લાગે છે? કે આ ગાડી હું ચલાવું છું, બરાબર ને? એવી રીતે અજ્ઞાનીને શું ભ્રમ છે? હા, કે આ સંસાર આ પરદ્રવ્યની ક્રિયાનો કરતા હું પોતે છું. ખ્યાલ આવે છે ને? અહીંયા કહે છે એક સમયની નિર્મલ પર્યાયનો પણ કરતા હું નથી, તો પરદ્રવ્યની પર્યાયનો કરતા હું બનું એ તો ત્રણ કાળમાં સંભવ જ નથી. પૂજામાં ગાઈએ છીએ ને આપણે, અભિમાન કિયા અબ તક જડ પર, અક્ષય નિધિ કો ના પહેચાના, મેં જડ કા હું જડ મેરા હૈ, યહ સોચ બના થા મસ્તાના. યહ જડ મેરા હૈ ઓર મેં જડ કા હું, યહ સોચ બના થા મસ્તાના. ખ્યાલ આવશે કે નહીં? આ શરીર તો મને છોડીને જવાનું છે. અને ગુરુદેવ કહે છે ને આ શરીર છોડીને જાય એની પહેલાં હું આ શરીરને છોડી દઉં. સમજાય છે કે નહીં? અને આવે છે ને કુમરણ અને સમાધિ મરણ, બે વસ્તુ ખ્યાલ છે? બે વસ્તુમાં અંતર છે. એક તો કુમરણ હોય ને એક સમાધિ મરણ. શરીર મને છોડીને જાય એને તો કહેવાય કુમરણ, સમજાય છે ને? અને હું શરીરને છોડું એને કહેવાય સમાધિ મરણ. ફરી શરીર મને છોડીને જાય એને તો શું કહેવાય? કુમરણ. અને હું શરીરને છોડી દઉં દ્રષ્ટિમાંથી તો એને શું કહેવાય છે? સમાધિ મરણ કહેવાય છે. બહારના સંયોગ તો બધા ઉદિયાધીન છે, અને એક એક સમયની પર્યાય એના તત્સમયની યોગ્યતાથી થાય છે. ખ્યાલ આવે છે ને? ભૂતકાળની પર્યાય તો વહી ગઈ. ભૂતકાળની પર્યાય ગઈ કે નહીં બોલો? અંદરમાં કયા રૂપે થઈ ગઈ? પારિણામિક ભાવ રૂપે થઈ. ભવિષ્યની પર્યાય તો હજી થઈ નથી, અને બધી અંદરમાં કેવી છે? યોગ્યતા રૂપે પડી છે. ખ્યાલ આવે છે કે નહીં? અને વર્તમાનની પર્યાય કેવી છે? પ્રગટ છે. હવે એ પુરુષાર્થ કોના હાથમાં છે? બધો એ વર્તમાનની પર્યાયના હાથમાં છે. એ જ વર્તમાનની પર્યાય જો પર સન્મુખતા હતી એ તોડે, ત્યાંથી પર સન્મુખતા પણ તોડે અને સ્વસન્મુખ થાય, ખ્યાલ આવે છે ને? તો અહીંયા શું થશે? તો કે શુદ્ધ આત્માને ગ્રહ્યા વગર.
આ પ્રજ્ઞાનું કામ છે. શું કામ છે પ્રજ્ઞાનું? કે વર્તમાન જ્ઞાન ઉપયોગ, વર્તમાન જ્ઞાન ઉપયોગે શું કરવું કરવાનું છે? તો કે પરથી દ્રષ્ટિ હટાવવાની છે, પરનું લક્ષ્ય છોડવાનું છે. અને જ્યાં સ્વનું લક્ષ્ય કરે છે, સ્વને ગ્રહણ કરે છે ને, તો ત્યાં એ પ્રજ્ઞા વડે શુદ્ધ આત્માને ગ્રહણ કરે છે. આ ખ્યાલ આવે છે કે નહીં? બે જ કામ છે. શું કામ કરવાના કીધા? એક તો પ્રજ્ઞા ચીની વડે બંનેને જુદા જુદા જાણવા, બરાબર ને, લક્ષણોથી જુદા જુદા જાણવા. અને બીજું કામ શું કીધું? શું કરવા? પ્રજ્ઞા વડે બંને છોડવો અને શુદ્ધ આત્માને ગ્રહણ. ખ્યાલ છે? જ્યાં ગ્રહણ થાય છે ને, તો ત્યાંનું છોડવું પડતું નથી, છૂટી જાય છે. સમજાય છે ને? જેમ કહે છે ને, હાથમાં, કોઈ બાળકના હાથમાં અણીદાર વસ્તુ હોય ને, તો એના હાથમાંથી અણીદાર વસ્તુ છોડાવી હોય તો એને બીજા હાથમાં શું આપવું પડે? હા, કોઈ ગમતી વસ્તુ આપવી પડે ને, પછી ઓલા બીજા હાથમાંથી એ છોડવું પડે કે છૂટી જાય? છૂટી જાય કે નહીં? એમ જ્યાં શુદ્ધ આત્માને ગ્રહણ કરે છે ને, તો એ રાગને, રાગ છૂટી જાય છે. એટલે તો કીધું ને 34 નંબરની ગાથામાં કે રાગ્યાન જ પ્રત્યાખ્યાન છે. રાગનો નાશ કરવો એમ કહેવું એ તો વ્યવહાર છે. ખ્યાલ આવે છે ને? ખરેખર આત્મા રાગનો કરતા છે જ નહીં, તો રાગનો નાશ કરે એવું સંભવ જ નથી. કારણ કે રાગ કરવો એવો કોઈ મારામાં ગુણ જ નથી. સમજાય છે ને? રાગ કરવાનો કોઈ મારામાં ગુણ જ નથી. છે આટલા બધા ગુણ છે ને, જ્ઞાન, દર્શન, સુખ, પ્રભુતા, વિભૂતા, ખ્યાલ છે ને, સર્વજ્ઞતા પણ, ખ્યાલ છે? તો આટલા અનંત ગુણોમાંથી રાગ નામનો કોઈ મારામાં ગુણ જ નથી. એટલે તો સમયસારમાં રાગને કોના કહી દીધા? રાગને પૂતગલનો કહી દીધો. સમજાય છે કે નહીં? એમાં ત્રણ કારણ આપ્યા ને, રાગને પૂતગલનો કહેવા પાસે ત્રણ કારણ કીધા. કયા ત્રણ કારણ કીધા? એક તો પહેલું કારણ પૂતગલના લક્ષ્યે થાય છે ને, પૂતગલના લક્ષ્યે થાય છે એટલે એને પૂતગલનો કીધો, બરાબર, પહેલું. બીજું કારણ શું કીધું? રાગમાં ચૈતન્યના અંશનો અભાવ છે. રાગ જાણતો નથી ને, રાગ આંધળો છે, ખ્યાલ છે? એટલે એને કોના કીધા? પૂતગલના. અને ત્રીજું કારણ કીધું કે રાગના ફળમાં એ જીવને પૂતગલ જ મળે છે. ત્રણ કારણ રાગને પૂતગલના કહેવા પાછળ. આનાથી કેટલા કારણ કીધા? ત્રણ કારણ. પહેલું કારણ શું કીધું? કોઈ કહેશે પહેલું કારણ? બહુ સરસ. પૂતગલના લક્ષ્યે થાય છે એટલે એને પૂતગલના કીધા. બીજું કારણ શું કીધું? ચૈતન્યના અંશનો શું છે? એમાં અભાવ છે, બરાબર. અને ત્રીજું કારણ શું કીધું? એના ફળમાં એ જીવને શું મળે છે? પૂતગલ જ મળે છે. ચાર ગતિ જ મળે છે ને. સમજાય છે કે નહીં? ખ્યાલ આવે છે ને? એટલે એ રાગને કોના ખાતામાં નાખી દીધો? પૂતગલના ખાતામાં નાખી દેવામાં આવ્યો છે. આપણે અહીંયા જોઈ આ ગાથા. હવે ત્રણ ગાથાનો પાછો સમૂહ આવશે. ત્રણ ગાથા 297, 298 અને 299 નંબરની ગાથા. બહુ બહુ સરસ અને સુંદર ગાથા છે 297 નંબરની ગાથા. હવે અહીંયા પાછો ઉપર પ્રશ્ન કરવામાં આવે છે. શું પ્રશ્ન કર્યો જો? હવે પૂછે છે કે આ આત્માને પ્રજ્ઞા વડે કઈ રીતે ગ્રહણ કરવો? આ આત્માને હવે પહેલાં કેમ કીધું ને કે પ્રજ્ઞા વડે ગ્રહણ કરવો, પણ હવે પ્રજ્ઞા વડે કઈ રીતે ગ્રહણ કરવો? ખ્યાલ છે ને? જો આગળ વધતા જાય છે, પ્રશ્ન આગળ પૂછતા જાય છે અને એનું સમાધાન આચાર્યજી ગાથાઓમાં આપતા જાય છે. સૌથી પહેલાં ચાલુ ક્યાંથી કર્યું? સૌથી પહેલાં એમ કીધું કે અમે બંધ અને આત્માને શું કર્યું? દ્વિધા તો કર્યું, પણ હવે દ્વિધા કરીને કરવું શું? દ્વિધા કરીને અમારે કરવું શું? કરવું શું? તો કીધું ને, શું કરવું? તો કે શુદ્ધ આત્માને ગ્રહવો અને બંધને છોડવો. પછી કીધું કે એ શુદ્ધ આત્માને કોના વડે ગ્રહવો? ખ્યાલ છે ને? તો જેમ દ્વિધા છૂટતા આપણે પ્રજ્ઞા વડે પાડ્યું, એવી રીતે પ્રજ્ઞા વડે જ એને શું કરવું? એને પણ ગ્રહણ કરવું. સમજાય છે ને? હવે પાછો પ્રશ્ન કર્યો કે હવે પ્રજ્ઞા વડે કેવી રીતે ગ્રહણ કરવો?
ખ્યાલ આવે ને પ્રજ્ઞા વડે કેવી રીતે ગ્રહણ કરવો, એની માટે આ બહુ સુંદર ગાથા લખવામાં આવી છે. ત્રણ ગાથા છે એમાં, જો આમ ત્રણેય ગાથાના શબ્દો સમાન છે, સેમ છે, ખાલી એક એક શબ્દમાં ફરક પડે છે. 297 નંબરની ગાથામાં ચેતનારો શબ્દ છે, 297 નંબરની ગાથામાં ચેતનારો શબ્દ છે, અને 98 અને 99માં દેખનારો અને જાણનારો શબ્દ છે. મળી ગયું તમને? મળી ગયું બરાબર ને? 297માં શું શબ્દ છે? ચેતનારો, અને 98 અને 99માં દેખનારો અને જાણનારો, બરાબર ને? તો આ શું છે દેખનારો અને જાણનારો? તો કે ચેતનાના ચવાના બે ભેદ પાડ્યા હતા ને, દેખવું અને જાણવું, જ્ઞાતા અને દ્રષ્ટા, ખ્યાલ આવે ને? જ્ઞાન ઉપયોગ અને દર્શન ઉપયોગ, જ્ઞાન ચેતના અને દર્શન ચેતના, તો એ કોના છે? તો કે ચેતનાના જ બે ભેદ છે. સમજાય છે કે નહીં? હવે આપણે ગાથા પાઠ કરીએ, બહુ સુંદર ગાથા છે. જો શું કહે છે અહીંયા, કેવી રીતે ગ્રહણ કરવો તેના ઉત્તરમાં કહે છે. પ્રજ્ઞાથી ગ્રહવો ચેતનારો તેજ હું, બાકી બધા મુજ થકી પર જાણવું, બાકી બધા જે ભાવ તે સૌ મુજ થકી પર જાણવું. બાકીના જે બધા ભાવ છે ને, એક ચેતના સિવાયના બાકીના બધા ભાવ, ખ્યાલ આવે છે ને? એક નિર્મલ પર્યાય, વિતરાગ પર્યાય સિવાયના બાકીના બધા ભાવો, એ બધા ભાવો કેવા છે? પર છે. ખ્યાલ આવે છે કે નહીં? એ બધા ભાવો મારા નથી. ને બે પ્રકારના રાગ હોય, બે પ્રકારના રાગ, એક તો મોહ સહિતનો રાગ અને એક મોહ રહિતનો રાગ. ફરી એક મોહ સહિતનો રાગ અને એક મોહ રહિતનો રાગ. મોહ સહિતનો રાગ કોને હોય? બહુ સરસ દાદાજી, અજ્ઞાનીને હોય. અને મોહ રહિતનો રાગ કોને હોય? જ્ઞાનીને હોય. ખ્યાલ આવે ને? કીધું ને, પહેલાં દ્રષ્ટિમાંથી રાગ છૂટે અને પછી દશામાંથી રાગ છૂટે. પહેલાં ક્યાંથી રાગ છૂટે? પહેલાં દ્રષ્ટિમાંથી, પહેલાં શ્રદ્ધામાંથી રાગ છૂટશે અને પછી દશામાંથી રાગ છૂટશે. પહેલાં રાગનો રાગ ટળે અને પછી અસ્થિરતાજન્ય રાગ ટળે છે. છે ને જયમાલામાં, પ્રભુ આપને એક ગાયક બતાયા, તિહુ લોક મેં નાથ અનુપમ જતાયા. સ્વભાવ કે સન્મુખ યહ કૈસે ટિકેગી. જ્ઞાનીને વિશ્વાસ છે. શું વિશ્વાસ છે? કે આ જ અસ્થિરતાજન્ય રાગ છે એ તળવા વાળો રાગ છે. અને જે અનંત મિથ્યાત્વ સાથેનો રાગ છે, મિથ્યાત્વ સાથેનો રાગ છે એ અનંતકાળ રહેવા વાળો રાગ છે. ખ્યાલ આવે છે ને? એટલે બંનેમાં અંતર છે ને? અને એક તળવા વાળો અને એક અનંત સંસારમાં રહેવા વાળો રાગ છે. એટલે કે છે ને, રખડાવા વાળો રાગ છે. એક અનંત સંસારનું કારણ છે અને એક અલ્પ સંસારનું કારણ છે. ખ્યાલ છે ને? એમાંથી શું કેમ, જેમ કે છે ને, ઓલા ઝાડના મૂળિયા નષ્ટ થઈ જાય ને, પછી ઓલા દાળિયા પાંદડા કેટલી વાર, કેટલા સમય માટે ઉગશે? તો કે ઉગશે જ નહીં, થોડો સમય રહેશે અને પછી એ પણ શું થઈ જશે? નષ્ટ થઈ જશે. સમજાય છે ને? એમ અહીંયા દર્શન મોહ ગયો તો હવે ચારિત્ર મોહ કેવો થઈ ગયો? તો કે લંગડો થઈ ગયો. એ રાગ કેવો કીધો ગુરુદેવ? કે છે ને, લંગડો થઈ ગયો. ખ્યાલ આવે? એની પાસે હવે પગ નથી. કારણ કે અહીંયા કીધું ને, હવે શું કહે છે અહીંયા, પ્રજ્ઞાથી ગ્રહવો નિશ્ચય જે ચેતનારો તે જ હું છું. આની ટીકા વાંચું છું, આમાં ષટકારકથી આખું સમજાવ્યું છે. ષટકારક ટીકા વાંચીએ છીએ આપણે. નિયત સ્વલક્ષણે અવલંબનારી પ્રજ્ઞા વડે જુદો કરવામાં આવેલો
જે ચેતક, ચેતક એટલે કોણ? ચેતક એટલે આત્મા, ચેતક એટલે હું પોતે, ચેતનારો. અને અન્ય સ્વલક્ષણોથી લક્ષ, અર્થાત ચૈતન્ય લક્ષણ સિવાય બીજા લક્ષણોથી ઓળખાવા યોગ્ય જે આ બાકીના વ્યવહારરૂપ ભાવો છે તે બધાય ચેતકપણારૂપી વ્યાપકના વ્યાપ્ય નથી, નહીં થતા હોવાથી મારાથી કેવા છે? અત્યંત ભિન્ન છે. આ સમજાઈ શકે નહીં? હું લાઈટ બંધ કરું. ખ્યાલ આવે છે તમને શું કીધું? અહીંયા અહીંયા આચાર્યદેવ શું કહે છે કે એ જે બધા ભાવો છે ને, એ બધા ભાવો એ મારા લક્ષણથી કેવા છે? એટલે કે મારા લક્ષણથી એ જુદા છે. અને મારા લક્ષણથી જુદા છે એટલે એ એ રાગમાં એ આત્મા વ્યાપતો નથી. વ્યાપ્ય વ્યાપક સંબંધ કીધું છે ને, એક હોય કર્તા કર્મ સંબંધ, એક હોય વ્યાપ્ય વ્યાપક સંબંધ, બરાબર ને, એક હોય ભોગતા ભોગ્ય સંબંધ. ખ્યાલ આવે છે ને? તો અહીંયા એમ કે છે કોના વચ્ચે કયો સંબંધ છે? તો કે નિર્મલ પર્યાય અને આત્મા વચ્ચે તો વ્યાપ્ય વ્યાપક સંબંધ છે, પણ રાગ અને આત્માનો આત્મા સાથે વ્યાપ્ય વ્યાપક સંબંધ, કારણ કે રાગમાં આત્મા વ્યાપેલો નથી ને. એ આત્મા કઈ પર્યાયમાં વ્યાપેલો છે? તો કે નિર્મલ પર્યાયમાં તો વ્યાપેલો છે, પણ રાગની પર્યાયમાં વ્યાપેલો. તમે જ કહેજો કે વ્યાપ્ય કોણ અને વ્યાપક કોણ? વ્યાપક કોણ બનશે? આત્મા. અને નિર્મલ પર્યાય એ વ્યાપ્ય, બરાબર કે નહીં? રાગની પર્યાય વ્યાપ્ય નહીં, ખ્યાલ છે? નિર્મલ પર્યાય એ વ્યાપ્ય. ગુરુદેવે તો આમાં ઘણું ખોયલું છે. ગુરુદેવે તો પાછું એમ પણ કીધું છે. શું કીધું? કે એમ નહીં કે આપણે માનીએ છીએ ને શુભ ભાવ કરતાં કરતાં અહીંયા મને સમ્યક દર્શનની પ્રાપ્તિ થઈ જશે. તો શુભ ભાવ એ વ્યાપ્ય અને નિર્મલ પર્યાય એ વ્યાપ્ય, તો કે એમ પણ નથી. સમજાય છે કે નહીં? શુભ ભાવ એ વ્યાપક અને નિર્મલ પર્યાય એ વ્યાપ્ય, તો કે એમ પણ નથી. આત્મા વ્યાપક અને નિર્મલ પર્યાય એ શું છે? વ્યાપ્ય છે. ખ્યાલ આવે છે? કારણ કે આત્મા એ બધા ભાવોથી કેવો છે? રાગાદી ભાવોથી, ઔદયિક ભાવોથી ભિન્ન છે. જેમ હોય ને સોનું અને ચાંદી હોય ને, ખ્યાલ છે ને, તો બંનેને ભેગા કરો ને, સોનાને અને ચાંદીને, હા, તો બોલો બંને એકમેક થઈ ગયા કે નહીં? કેમ લાગે તો છે એકમેક જેવા, પણ બંનેના લક્ષણ કેવા છે? તો કે ભિન્ન ભિન્ન છે. સોનાનું લક્ષણ કેવું છે? તો પીળાશ એ સોનાનું લક્ષણ છે. અને ચાંદીનું લક્ષણ કેવું છે? તો કે સફેદાઈપણું એ ચાંદીનું લક્ષણ છે. બે ભેગા દેખાવા છતાં પણ બંને એકમેક થયા નથી. ખ્યાલ આવે છે કે નહીં? કારણ કે ઓલું ગરમ કરવામાં આવે ને તો ઓલા છૂટા પડી જાય ને, કોણ? સોનું અને ચાંદી. સમજાય છે કે નહીં? કારણ કે બંને કેવા છે? જુદા જુદા છે. પાણીનું પણ ઉદાહરણ આપ્યું છે ને સમયસારમાં 11 નંબરની ગાથામાં. કોણ ઉદાહરણ આપ્યું છે? તો કે મલિન પાણીનું, માટીવાળા પાણીનું ઉદાહરણ આપ્યું છે. બરાબર ને? તો એ પાણી પાણી માટી સાથે મળેલું છે ને, હા, એવું દેખાય છે ને, હા. તો કહેવામાં તો એમ આવે છે કે મલિન પાણી, કહેવામાં તો એમ આવે છે. શું આવે છે? મલિન પાણી, બરાબર ને? પણ એ પાણી મલિન થયું કેમ નથી થયું? કારણ કે જ્યાં એ, હા, એનો સ્વભાવ કેવો છે? એ વખતે પણ સ્વચ્છ છે, શુદ્ધ છે. સમજાય છે કે નહીં? જ્યાં ઓલી ફટકડી નાખે છે, ફટકડી નાખે છે, ત્યાં શું થઈ જાય છે બોલો? તો કે મલિનતા નીચે બેસી જાય છે અને શુદ્ધ જલ ઉપર પ્રગટ થઈ જાય છે. સમજાય છે કે નહીં? અને એવી રીતે જ્યાં ઓલી ફટકડી નાખી એમ અહીંયા શું નાખો? તો કે પ્રજ્ઞા છીની મારો. તો એ રાગ અને આત્મા કેવા થઈ જશે? જુદા થશે. જેમ ઓલા ફટકડી નાખવાથી શું થઈ ગયું? તો કે મેલ અને પાણી જુદા પડી ગયા. એમ અહીંયા પ્રજ્ઞારૂપી છેની વડે રાગ અને જ્ઞાન કેવા થઈ જાય છે? છૂટા પડી જાય છે. પાણી જ્યારે અગ્નિના સહયોગમાં આવે ને, અગ્નિના સહયોગમાં, તો એ જ પાણી કેવું દેખાય? કેવું થયેલું દેખાય છે? ગરમ, બરાબર ને? પણ શું એ પાણી ગરમ થઈ ગયું? હા, કોકી આંટી, પાણી ગરમ થઈ ગયું કે નહીં? હા, 1% તો થયું હશે કે નહીં? તો કે સ્વભાવથી જો તો 1% પણ એ પાણી ગરમ થયું નથી. કારણ કે એને ઠંડુ કરવા માટે બોલો પછી શું કરવું પડશે?
કઈ કરવું પડશે કે નહીં, એની મેટે જે શું થઈ જાય છે તો કે સ્વભાવને પ્રાપ્ત થઈ જાય છે. હા ને, ખ્યાલ આવે છે કે નહીં? એટલે કે છે ભગવાન આત્મા તો શુદ્ધ જ છે, હમણાં કીધું હતું ને કે બને બનાવેલો શુદ્ધ તત્વ છે, એમાં કાંઈ કરવાનું નથી. તો શુદ્ધતા ક્યાં કરવાની છે? તો કે પર્યાયમાં જા કરવાની છે, કારણ કે અનાધિકારથી અશુદ્ધતા ક્યાં છે? પર્યાયમાં છે. આહા, ખ્યાલ આવે છે કે નહીં? હવે એની વિધિ અહીંયા કહે છે, જો આગળ શું કહે છે. અહીંયા હવે ષટકારક આવશે, ષટકારક. હવે જો અંદરમાં ષટકારક ઘટિત કર્યા, શું કહે છે? માટે હું જ મારા વડે, હું જ એટલે એમાં કયું કારક આવ્યું? કરતા કારક, કરતા. મારા વડે કરણ, મારા માટે, મારા માંથી, બહુ સરસ, અને મારા માં જ અધિકરણ, મને જ ગ્રહણ કરું છું કર્મ. ખ્યાલ આવે છે કે નહીં? ફરી એક વાર બોલ છું, માટે હું જ મારા વડે જ, મારા માટે જ, મારા માંથી જ, મારા માં જ, મને જ ગ્રહણ કરું છું. સમજાય છે કે નહીં? એવા ષટકારક ક્યાં ઘટિત કર્યા? અંદરમાં જ ઘટિત કર્યા. કે હું જો આગળ કહેશ, હવે આત્માની ચેતના જ એક જ ક્રિયા હોવાથી હું ગ્રહણ કરું છું, એટલે કે હવે જો પાછા ઘટિત કરશે ષટકારક, હવે જો કેવી રીતે, હું ચેતું જ છું, ચેતતો જ ચેતું છું, બરાબર. હું ચેતું છું એટલે કયું કારક થયો? કરતા, કરતા, બરાબર. ચેતતો જ ચેતું છું, ચેતતા વડે જ ચેતું છું કરણ, ચેતતા માટે જ ચેતું છું, ચેતતા માટે જ ચેતું છું સંપ્રદાન, ચેતના માંથી જ ચેતું છું અધિકરણ, બરાબર ને. અને અપાદાન, અપાદાન, અને ચેતનામાં જ ચેતું છું, ચેતનાને જ ચેતું છું કર્મ. કર્મ અહીંયા છેલ્લું લીધું છે, બરાબર ને. કર્મ અથવા હવે જો હવે નાસ્તિથી વાત કરે છે, બરાબર ને. એટલે એમ કહે છે કે હવે આવા જે ભેદ પાડ્યા ને ગુણગુણીના, કે હું ચેતવા વાળો, હું નિર્મલ પર્યાયનો કરતા, બરાબર ને, હું નિર્મલ પર્યાયનો કર્મ, નિર્મલ પર્યાયનો કરણ, સંપ્રદાન, અપાદાન, અધિકરણ, એવો જે ભેદ પાડ્યો, ખ્યાલ આવે છે ને, એવો ગુણગુણીનો ભેદ પણ મારામાં નથી. હવે નાસ્તિથી વાત કરે છે, જો એવા ગુણગુણીનો ભેદ પણ, એવા ષટકારકના ભેદો પણ મારામાં નથી, એટલે એમ કહે છે નથી ચેતતો, નથી ચેતતો થકો ચેતતો, નથી ચેતતા વડે ચેતતો, નથી ચેતતા માટે ચેતતો, અને નથી ચેતતા માંથી ચેતતો, અને નથી ચેતના ચેતતા માં ચેતતો, નથી ચેતના ને ચેતતો, પરંતુ સર્વ વિશુદ્ધ ચિન્હ માત્ર ભાવ જ હું જ. જે સાતમી ગાથામાં કીધું ને, પહેલાં તો એમ કહી દીધું ને કે જ્ઞાન દર્શન, હું જ્ઞાનવાળો, દર્શનવાળો, પહેલાં તો ભેદથી સમજાવ્યું હા ને, અને પછી શું કહી દીધું સાતમી ગાથામાં, એનો નિષેધ કર્યો ને કે હું જ્ઞાનવાળો પણ નહીં, હું દર્શનવાળો પણ નહીં, ખ્યાલ, હું ચારિત્રવાળો પણ નહીં. એમ અહીંયા કહે છે કે એવા એવા કારકોના ભેદવાળો પણ હું નહીં. ખ્યાલ આવે છે ને, કે હું ચેતવાવાળો, હું આ ચેતના વડે ચેતું છું, ખ્યાલ આવે છે ને, આ ચેતના માટે ચેતું છું, તો કે એવા અંદરમાં કારકોના ભેદ પણ મારામાં. કારણ કે જ્યાં કારકોના ભેદ પણ પાડ્યા તો ત્યાં શું ઊભું થઈ ગયું? ત્યાં પાછો ભેદ ઊભો થઈ ગયો ને. ખ્યાલ આવે છે કે નહીં? ત્યાં વિકલ્પ ઊભો થઈ ગયો. અને જ્યાં સુધી આવા કારકોનો ભેદ પણ જ્યાં સુધી રહેશે ત્યાં સુધી એ જીવને નિર્વિકલ્પ દશા આવવાની નથી. તો પછી ઓલો બહારના વ્યવહારની તો આપણે શું વાત કરીએ? સમજાય છે કે નહીં? હા ને, એ તો બધો વ્યવહાર તો બહુ દૂરનો રહી ગયો. અહીંયા તો એમ કહી દીધું કે અંદરના કારકો, આ નિશ્ચય કારકોના પણ શું કરી નાખો, અહીંયા નિષેધ કરી નાખ્યો. કારણ કે આવા કોઈ પણ કારકોના ભેદો મારામાં નથી, કારણ કે હું તો એવો અભેદ, ખ્યાલ, અનંત શક્તિઓનો પિંડ, અભેદ, જે આપણે કઈ ગાથામાં કીધું, 38 નંબરની ગાથામાં, હું એક શુદ્ધ મમત્વહીનવાળી જે ગાથા છે ને, કઈ ગાથા છે, 72 નંબરની ગાથા, સોરી 72 નંબરની ગાથામાં, હું એક શુદ્ધવાળી,
જેમાં ષટકારકની પ્રક્રિયાથી પાર શુદ્ધ કઈ 73મી ગાથા બરાબર ને, તો એમાં હું એક શુદ્ધ, શુદ્ધ શબ્દ છે ને શુદ્ધ, તો એ શુદ્ધ શબ્દમાં એ શુદ્ધનો અર્થ કર્યો કે હું ષટકારકોની પ્રક્રિયાથી પણ પાર છું ને એટલે શુદ્ધ છું. સમજાય છે ને? બહુ તો ખ્યાલ નથી પણ એ ટીકામાં આવ્યું છે વાક્ય કે હું ષટકારકની પ્રક્રિયાથી પણ કેવો છું, પાર છું. મળ્યું આંટી? મળ્યું મારી પાસે મૂળ ગ્રંથ? હા ને, 73 નંબરની ગાથા. હું ષટકારકની પ્રક્રિયાથી પણ પાર છું, રહિત છું, એટલે હું કેવો છું, શુદ્ધ છું. સમજાય છે ને? હું રાગવાળો કે હું દર્શનવાળો કે હું ગુણગુણીના ભેદવાળો કે એવો થયો નથી એટલે હું કેવો છું, શુદ્ધ છું. શુદ્ધનો અર્થ કર્યો ત્યાં, શુદ્ધનો અર્થ કે હું ષટકારકની પ્રક્રિયાથી પણ કેવો છું, રહિત છું, એટલે હું કેવો છું, શુદ્ધ છું. એવો અહીંયા 297 નંબરની ગાથામાં અહીંયા આપણને ષટકારકથી પણ પોતાના ભગવાન આત્માને કેવો બતાડી દીધો, ભિન્ન બતાડી દીધો. સમય થઈ ગયો છે, એક બે મિનિટમાં જ આપણે જે આની પછીની બે ગાથા છે ને એ બે ગાથાનો આપણે પાઠ કરીએ અને એને બે જ મિનિટમાં એનો સાર જોઈને આપણે એને પૂરું કરીએ છીએ. 298 અને 299 નંબરની ગાથા. પ્રજ્ઞાથી ગ્રહો જે દેખનારો તે જહો, બાકી બધા જે સબ મુજ થકી પર જાણવો. પ્રજ્ઞાથી ગ્રહો નિશ્ચય જય જાણનારો તે જહો, બાકી બધા પર જાણવો. બાકી બધા ભાવ મારાથી કેવા છે? જુદા છે. એક જાણવા દેખવાના ચેતનારા ભાવ સિવાય બાકીના બધા ભાવ મારાથી કેવા છે? જુદા છે. એટલે હું ઇન્દ્રિયોથી પણ જુદો છું, રાગથી પણ જુદો છું, હને ગુણગુણીના ભેદથી પણ જુદો છું, અને એક સમયની પર્યાયથી પણ હું કેવો છું? ભિન્ન છું. કારણ કે હું તો માત્ર કોણ છું? ચેતનારો છું, દેખનારો છું અને જાણનારો છું. ખ્યાલ છે? આવો આપણને એક મંત્ર આપી દીધો કે આવા મંત્રથી, આ ભેદ જ્ઞાનના મંત્રથી એ જીવ શું કરે છે? તો કે બંધને છેદી શકે છે અને શુદ્ધ આત્માને ગ્રહણ કરી શકે છે. એવા શુદ્ધ આત્માને આપણે બધા ગ્રહણ કરીએ. અને સમ્યક દર્શનની ગુરુદેવ કહે છે ને, એક આઠ વર્ષનો બાળક શું ના કરી શકે? શું ના કરી શકે? તો કે ડોક્ટર ના બની શકે, ખ્યાલ છે ને, એન્જિનિયર ના બની શકે, હા, LLB ના લઈ શકે, ડિગ્રી ના લઈ શકે, આ બધી સમજાય છે ને. પણ એક 8 વર્ષનો બાળક શું કરી શકે? તો કે સમ્યક દર્શન પ્રાપ્ત કરી કેવળ જ્ઞાન લઈને મોક્ષ જઈ શકે એવા 8 વર્ષના બાળકમાં શું છે? એવી યોગ્યતા છે. તો આપણે કેટલા વર્ષ થયા? વિચાર તો કરીએ કે નહીં ક્યારે? હા, દેહને કેટલા વર્ષ થયા, ખ્યાલ આવે છે ને? અને હજી જો સમ્યક દર્શનની પ્રાપ્તિ ન થાય તો પંડિત ટોડલમલજીની ભાષામાં કહીએ કે ત્યારે અભાગ્ય કી મહિમા હમસે હો શકતી નહીં હૈ. એવા આપણે બધા પણ આવા પુરુષાર્થ દ્વારા, અંતર્મુખી પુરુષાર્થ દ્વારા સમ્યક દર્શનની પ્રાપ્તિ કરી અનંતકાળ સિદ્ધાલયમાં બિરાજમાન થઈ જઈએ એવી જ મંગળ ભાવના.